રૂબીમાં એરિથમેટિક એન્ડ રિલેશનલ ઓપરેટર્સ પરના સ્પોકન ટ્યુટોરીયલમાં સ્વાગત છે. આ ટ્યુટોરીયલમાં આપણે આપેલ વિશે શીખીશું. એરિથમેટિક ઓપરેટર્સ, ઓપરેટર પ્રેસિડન્સ, રિલેશનલ ઓપરેટર્સ. અહીં આપણે ઉબુન્ટુ લિનક્સ આવૃત્તિ 1204, રૂબી 193 વાપરી રહ્યા છીએ. આ ટ્યુટોરીયલના અનુસરણ માટે તમને લિનક્સમાં ટર્મિનલ તથા ટેક્સ્ટ એડિટર કેવી રીતે વાપરવું તે વિશે જાણકારી હોવી જરૂરી છે. આઇઆરબી થી પણ પરિચિત હોવા જોઈએ. જો નથી, કૃપા કરી અમારી વેબસાઈટનો સંદર્ભ લો. હવે ચાલો એરિથમેટિક ઓપરેટરો વિશે શીખીએ. રૂબીમાં આપેલ એરિથમેટિક ઓપરેટરો છે: એડિશન, ઉદાહરણ a+b; સબટ્રેક્શન, ઉદાહરણ a - b; ડિવિઝન, ઉદાહરણ a/b; મલ્ટિપ્લિકેશન, ઉદાહરણ a * b; મોડ્યુલસ, ઉદાહરણ a મોડ્યુલસ b; એક્સપોનેન્ટ, ઉદાહરણ a એક્સપોનેન્ટ b. ચાલો આઇઆરબી વાપરીને આ એરિથમેટિક ઓપરેટરને ચકાસીશું. Ctrl Alt અને ટી કી એકસાથે દાબીને ટર્મિનલ વિન્ડો ખોલો. આપણી સ્ક્રીન પર એક ટર્મિનલ વિન્ડો દ્રશ્યમાન થાય છે. ઇન્ટરેક્ટિવ રૂબી ને શરૂ કરવા માટે ટાઈપ કરો આઇઆરબી અને એન્ટર દબાવો. 10 + 20 ટાઈપ કરો અને એન્ટર દબાવો. એડિશન ઓપરેશન થાય છે અને પરિણામ સ્વરૂપે 30 દ્રશ્યમાન થાય છે. આ જ પ્રમાણે સબટ્રેક્શન અને મલ્ટિપ્લિકેશન ઓપરેશનો ભજવી શકાય છે. ચાલો ડિવિઝન ઓપરેટર પ્રયાસ કરીએ. 10/4 ટાઈપ કરો અને એન્ટર દબાવો. અહીં તમે જોઈ શકો છો કે પરિણામ નજીકના પૂર્ણ ક્રમાંકમાં વિચ્છિત થાય છે, જે કે 2 છે. વધુ ચોક્કસ જવાબ મેળવવા માટે આપણને એક ક્રમાંક ફ્લોટ તરીકે વ્યક્ત કરવાની જરૂર છે. 10.0/4 ટાઈપ કરો અને એન્ટર દબાવો. આપણને પરિણામ 2.5 તરીકે મળે છે. ચાલો હવે મોડ્યુલસ ઓપરેટરનો પ્રયાસ કરીએ. મોડ્યુલસ ઓપરેટર શેષને આઉટપુટ તરીકે પાછું આપે છે. ટાઈપ કરો 12%5 અને એન્ટર દબાવો. અહીં 12 એ 5 દ્વારા વિભાજિત થાય છે અને શેષ 2 પાછું અપાવાય છે. હવે ચાલો એક્સપોનેન્ટ ઓપરેટર પ્રયાસ કરીએ. ટાઈપ કરો 2 પછી 2 વાર એસ્ટેરિસ્ક ચિહ્ન અને ત્યારબાદ 5 અને એન્ટર દબાવો. આનો અર્થ એ છે કે 2 ને ઘાતાંક 5 છે, તેથી આપણને આઉટપુટ 32 મળે છે. આગળ ચાલો ઓપરેટર પ્રેસિડન્સ વિશે શીખીએ. જ્યારે ગાણિતિક પદાવલીમાં અનેક ઓપરેશનો થાય છે, ત્યારે દરેક ભાગનું મૂલ્યાંકન અને ઉકેલ એક પૂર્વનિર્ધારિત અનુક્રમના આધારે કરવામાં આવે છે, જેને ઓપરેટર પ્રેસિડન્સ કહેવાય છે. આનો અર્થ એ છે કે ઉચ્ચ પ્રાધાન્ય ધરાવતા ઓપરેટરો સૌપ્રથમ એક્ઝિક્યુટ થશે. ત્યાર પછીથી પ્રાધાન્યક્રમના આધારે આગળ આવતા ઓપરેટરો રહેશે અને એ જ પ્રમાણે આગળ. આ સ્લાઇડ ઉચ્ચ પ્રેસિડન્સથી નિમ્ન પ્રેસિડન્સ ધરાવતા તમામ ઓપરેટરોની યાદી આપે છે. ઉદાહરણ તરીકે 3 + 4 * 5 થી 23 આવે છે, 35 નહીં. એડિશન ઓપરેટર ની અપેક્ષા મલ્ટિપ્લિકેશન ઓપરેટર ઉચ્ચ પ્રેસિડન્સ ધરાવે છે અને તેથી તે પ્રથમ ઉકેલાશે. આમ 4 × 5 = 20 આવે છે અને પછી 3 ને 20 માં ઉમેરવાથી આઉટપુટ 23 મળે છે. ચાલો ઓપરેટર પ્રેસિડન્સ પર આધારિત બીજા કેટલાક ઉદાહરણો જોઈએ. ચાલો ટર્મિનલ પર પાછા જઈએ. આઇઆરબી કંસોલને સાફ કરવા માટે Ctrl અને એલ કી એકસાથે દબાવો. હવે ટાઈપ કરો 7 - 2 × 3 અને એન્ટર દબાવો. આપણને જવાબ 1 મળે છે. અહીં એસ્ટેરિસ્ક ચિહ્નની અપેક્ષા એ માઇનસ ચિહ્નને ઉચ્ચ પ્રાધાન્ય છે, એટલા માટે મલ્ટિપ્લિકેશન ઓપરેશન પહેલા ભજવવામાં આવશે અને ત્યારબાદ સબટ્રેક્શન ભજવાશે. ચાલો બીજું એક ઉદાહરણ જોઈએ. કૌંસમાં ટાઈપ કરો 10 + 2/4 અને એન્ટર દબાવો. આપણને જવાબ 3 મળે છે. આ કિસ્સામાં ડિવિઝનની અપેક્ષા એ કૌંસને ઉચ્ચ પ્રાધાન્ય છે, તેથી કૌંસમાં આવેલ ઓપરેશન જે કે એડિશન છે તેને પહેલા ભજવાશે, ત્યારબાદ ડિવિઝન ભજવાશે. હવે ચાલો રિલેશનલ ઓપરેટરો વિશે શીખીએ. ચાલો સ્લાઇડ પર પાછા ફરીએ. રિલેશનલ ઓપરેટરો કમ્પેરિઝન ઓપરેટરો તરીકે પણ ઓળખાવાય છે.
રિલેશનલ ઓપરેટરો વાપરીને બનાવેલ પદાવલીઓ બુલિયન વેલ્યુઓ પાછી આપે છે. રૂબીમાં આપેલ રિલેશનલ ઓપરેટરો છે ઇક્વલ્સ ટુ, ઉદાહરણ a ઇક્વલ b. ડોટ ઇક્વલ ક્વેશ્ચન માર્ક, ઉદાહરણ a ડોટ ઇક્વલ ક્વેશ્ચન b. નોટ ઇક્વલ ટુ, ઉદાહરણ a ઉદ્ગાર ચિહ્ન બરાબર b. લેસ ધેન, ઉદાહરણ a લેસ ધેન b. ગ્રેટર ધેન, ઉદાહરણ a ગ્રેટર ધેન b. લેસર ધેન ઓર ઇક્વલ ટુ, ઉદાહરણ a થી નાનું ચિહ્ન બરાબર b. ગ્રેટર ધેન ઓર ઇક્વલ ટુ, ઉદાહરણ a થી મોટાનું ચિહ્ન બરાબર b. કમ્બાઇન્ડ કમ્પેરિઝન, ઉદાહરણ a થી નાનાનું ચિહ્ન બરાબર થી મોટાનું ચિહ્ન b. હવે ચાલો આમાંના અમુક ઓપરેટરોને પ્રયાસ કરીએ. ટર્મિનલ પર જાઓ. આઇઆરબી કંસોલને સાફ કરવા માટે Ctrl અને L કી એકસાથે દબાવો. ચાલો ઇક્વલ્સ ટુ ઓપરેટર અજમાવીએ. 10 ઇક્વલ્સ 10 અને એન્ટર દબાવો. આપણને આઉટપુટ ટ્રૂ મળે છે. ડોટ ઇક્વલ ક્વેશ્ચન માર્ક ઓપરેટર ઇક્વલ્સ ટુ ઓપરેટરના જેવું જ છે. ચાલો તે પ્રયાસ કરીએ. હવે 10 ડોટ ઇક્વલ ક્વેશ્ચન 10 ટાઈપ કરો અને એન્ટર દબાવો. આપણને આઉટપુટ ટ્રૂ મળે છે. હવે ચાલો નોટ ઇક્વલ ટુ ઓપરેટર પ્રયાસ કરીએ. ટાઈપ કરો 10 નોટ ઇક્વલ 10 અને એન્ટર દબાવો. આપણને ફળસે આઉટપુટ મળે છે. આ એટલા માટે કારણ કે બે ક્રમાંકો એક સરખા છે. Ctrl L એક સાથે દાબીને આઇઆરબી કંસોલને સાફ કરો. ચાલો હવે લેસ ધેન ઓપરેટર પ્રયાસ કરીએ. 10 લેસ ધેન 5 ટાઈપ કરો અને એન્ટર દબાવો. અહીં જો પહેલું ઓપરેન્ડ બીજાથી નાનું હોય તો તે ટ્રૂ દેખાડશે, નહીં તો ફળસે દેખાડશે. આપણને ફળસે આઉટપુટ મળે છે કારણ કે 10 એ 5 કરતા નાનો નથી. આપણે હવે ગ્રેટર ધેન ઓપરેટર પ્રયાસ કરીશું. ટાઈપ કરો 5 ગ્રેટર ધેન 2. અહીં જો પહેલું ઓપરેન્ડ બીજાથી મોટું હોય તો તે ટ્રૂ દેખાડશે, નહીં તો તે ફળસે દેખાડશે. એન્ટર દબાવો. આ કિસ્સામાં આપણને આઉટપુટ ટ્રૂ મળે છે કારણ કે 5 એ વાસ્તવમાં 2 કરતા મોટો છે. Ctrl L એક સાથે દાબીને આઇઆરબી કંસોલને સાફ કરો. આપણે હવે લેસર ધેન ઇક્વલ ટુ ઓપરેટર પ્રયાસ કરીશું. ટાઈપ કરો 12 લેસર ધેન ઇક્વલ ટુ 12 અને એન્ટર દબાવો. અહીં જો પહેલું ઓપરેન્ડ બીજાથી નાનું હોય અથવા તેની બરાબર હોય તો તે ટ્રૂ દર્શાવશે, નહીતર તે ફળસે દર્શાવશે. આપણને આઉટપુટ ટ્રૂ મળે છે કારણ કે 12 એ 12 ની બરાબર છે. આવી જ રીતે તમે ગ્રેટર ધેન અથવા ઇક્વલ ટુ ઓપરેટરને પ્રયાસ કરી શકો છો. હવે ચાલો કમ્બાઇન્ડ કમ્પેરિઝન ઓપરેટર અજમાવીએ. કમ્બાઇન્ડ કમ્પેરિઝન ઓપરેટર 0 પાછું આપશે જો પહેલું ઓપરેન્ડ બીજાની બરાબર હોય, તેમજ 1 પાછું આપશે બીજાથી મોટું હોય છે, અને જો પહેલું ઓપરેન્ડ બીજા કરતા નાનું હોય તો તે -1 પાછું આપશે. ઉદાહરણ સાથે જોઈએ કે કેવી રીતે કામ કરે છે. ટાઈપ કરો 3 લેસ ધેન ઇક્વલ્સ ગ્રેટર ધેન 3 અને એન્ટર દબાવો. આપણને આઉટપુટ 0 મળે છે કારણ કે બંને ઓપરેન્ડ બરાબર છે, એટલે કે બંને 3 છે. એમાંના એક ઓપરેન્ડને 4 માં બદલી કરીએ. ટાઈપ કરો 4 લેસ ધેન ઇક્વલ્સ ગ્રેટર ધેન 3 અને એન્ટર દબાવો. આપણને આઉટપુટ 1 મળે છે કારણ કે 4 એ 3 કરતા મોટો છે. હવે ચાલો આ ઉદાહરણને ફરીથી બદલીએ. ટાઈપ કરો 4 લેસ ધેન ઇક્વલ્સ ગ્રેટર ધેન 7 અને એન્ટર દબાવો. આઉટપુટ -1 મળે છે કારણ કે 4 એ 7 કરતા નાનો છે. એસાઇનમેન્ટ તરીકે આપેલ ઉદાહરણોને આઇઆરબી વાપરીને ઉકેલો અને આઉટપુટ તપાસો. 10 પ્લસ બ્રેકેટ 2 એસ્ટેરિસ્ક 5 બ્રેકેટ 8 સ્લેશ 2 4 એસ્ટેરિસ્ક 5 સ્લેશ 2 પ્લસ 7. સાથે જ મેથડોનો ઉપયોગ કરીને એરિથમેટિક ઓપરેટરનો પ્રયાસ કરો. અહીં આ સ્પોકન ટ્યુટોરીયલનો અંત થાય છે. ચાલો સારાંશ લઈએ. આ ટ્યુટોરીયલમાં આપણે આપેલ વિશે શીખ્યા. એરિથમેટિક ઓપરેટર્સ પ્લસ, માઇનસ, એસ્ટેરિસ્ક, સ્લેશ જે કે એડિશન, સબટ્રેક્શન, મલ્ટિપ્લિકેશન,
ડિવિઝન માટે વપરાય છે. ઓપરેટર પ્રેસિડન્સ રિલેશનલ ઓપરેટરો જે માટે ઘણા ઉદાહરણોનો ઉપયોગ કરીશું. આપેલ લિંક ઉપર ઉપલબ્ધ વિડીયો નિહાળો. તે સ્પોકન ટ્યુટોરીયલ પ્રોજેક્ટ માટે સારાંશ આપે છે. જો તમારી પાસે સારી બેન્ડવિડ્થ ન હોય તો તમે તે ડાઉનલોડ કરી જોઈ શકો છો. સ્પોકન ટ્યુટોરીયલ પ્રોજેક્ટ ટીમ સ્પોકન ટ્યુટોરીયલોનાં મદદથી વર્કશોપ આયોજિત કરે છે. જેઓ ઓનલાઈન પરીક્ષા પાસ કરે છે તેમને પ્રમાણપત્રો આપે છે. વધુ વિગતો માટે contact@spoken-tutorial.org પર સંપર્ક કરો. સ્પોકન ટ્યુટોરીયલ પ્રોજેક્ટ એ ટોક ટુ અ ટીચર પ્રોજેક્ટનો એક ભાગ છે જેને આઈસીટી એમએચઆરડી ભારત સરકાર મારફતે શિક્ષણ પર નેશનલ મિશન દ્વારા આધાર અપાયેલ છે. આ મિશન પર વધુ માહિતી spoken-tutorial.org/nmeict-intro પર ઉપલબ્ધ છે. આ ટ્યુટોરીયલ માટે યોગદાન સ્પોકન ટ્યુટોરીયલ ટીમ આઈઆઈટી બોમ્બે દ્વારા અપાયું છે અને આઈઆઈટી બોમ્બે તરફથી ભાષાંતર અને રેકોર્ડિંગ કરનાર હું જ્યોતિ સોલંકી વિદાય લઉં છું. જોડાવા બદ્દલ આભાર.